आज नेताजी सुभाष चंद्र बोस की जन्म जयंती। पीएम नरेंद्र मोदी नेताजी की जन्म जयंती होलोग्राम प्रतिमा नु अनावरण करने माटे कह्युं छे। इंडिया गेट पर नेताजी सुभाष चंद्र बोस की प्रतिमा स्थापित करवामां आवशे। आज नेताजी सुभाष चंद्र बोस की 125वीं जन्म जयंती। प्रधानमंत्री नरेंद्र मोदी देशवासियों ने पाठवी पराक्रम दिवस की शुभेच्छा। पीएमए ट्वीट कर कहू, नेताजी सुभाष चंद्र बोस ने आदरपूर्ण श्रद्धांजलि। नेताजी सुभाष चंद्र बोस ने 125वीं जन्म जयंती निमित्ते राष्ट्रपति रामनाथ कोविंदे कर्युं छे ट्वीट। कहू कि स्वतंत्र भारत विचार प्रति उग्र प्रतिबद्धता दर्शावा माटे तेमणे आजाद हिंद गठन जेवा साहसिक पगला लीधा। तेमना आदर्श और बलिदान दरेक भारतीयों ने हमेशा प्रेरित करे छे। प्रजासत्ताक दिवस ने परेड माटे अनेक राज्यों टेब्लो तैयार कराया। छत्तीसगढ़, पंजाब, हरियाणा, जम्मू काश्मीर, उत्तराखंड और पंजाब ना टेब्लो तैयार कराया। हरियाणा तमाम ओलंपिक और पेरा ओलंपिक्स खिलाड़ियों टेब्लो में भाग लेशे। प्रजासत्ताक दिवस की परेड माटे गुजरात नो टेब्लो तैयार। साबरकांठा आदिवासी क्रांतिवीरों की कथा उजागर करते टेब्लो तैयार। टेब्लो में पोशीना लोक कलाकार गैर नृत्य आकर्षण केन्द्र। भारत और वेस्ट इंडीज वच्चे वनडे श्रेणी की त्रण मैच अमदावाद नरेंद्र मोदी स्टेडियम में रमाशे। कोरोना ने कारण सीरीज ना टाइमटेबल में फेरफार। त्रण मैच की वनडे श्रेणी बाद बने टीमों टी ट्वेंटी श्रेणी रमशे। वनडे श्रेणी अमदावाद में और टी ट्वेंटी श्रेणी कोलकाता में रमाशे। जूनागढ़ में व्हीप अनादर करनार भाजपा सभ्यों सामे कार्यवाही। वंथली पालिका की चूंटी में व्हीप अनादर करनार बे सभ्यों ने भाजपे अपक्ष में पदे थी कर्या दूर। प्रमोद वावणी साथे कांग्रेस ना टेको आपता जिला भाजप प्रमुख किरीट पटेल ने पण करी छे कार्यवाही। बनासकांठाना डीसा में एसटी बस में युवक युवती आपघात। राधनपुर थी बस में बैठेला युवक युवती मृतदेह मिली आया। झेरी दवा पीने युवक युवतीए कर्यो आपघात। युवक युवती प्रेमी पंखेड़ा होवानुं अनुमान। समग्र मामले तपास तेज। भावनगर में पालीताणाना युवानी पांडवाड़ी विस्तार में हत्या करवामां आवी। लग्न प्रसंग में आवेला युवानी हत्या थई। अगम्य कारणोंसर अजाण्या शख्सोए सूरज चौहान पर तीक्ष्ण हथियार वडे कर्यो हुमलो। युवानी हत्या अंगे पोलीसे हाथ धरी छे तपास। सूरत में गाड़ी ना काळा कांच राखवा भारे पड़िया। अमरोली पोलीस स्टेशन में अमलदार ने ट्राफिक पोलीसे फटकार्यो मेमो। काळा कांचवाळी गाड़ी लईने फरता जागृत नागरिके ट्राफिक पोलीस में करी हती फरियाद। पोलीसकर्मी अमरोली पोलीस मथक में डी स्टाफ नो कर्मचारी होवानी चर्चा। पंचमहाल में हालोल जैन मंदिर पास थी वीज डीपी में जोरदार धड़ाको। अचानक धड़ाका साथ डीपी में आग लागी। डीपी नजीक थी पार्किंग करेली कार ने खसेड़ी सुरक्षित जगह लई जवामां आवी। वीज डीपी में धड़ाका थयानो वीडियो सामे आव्यो। गुजरात में कोरोना वायरस ना नवा 23,150 केस नोंधाया। छेल्ला 24 कलाक में 15 जेटला दर्दीओना मृत्यु। अमदावाद ना नवा 8,332 केस। सूरत में 2,488 केस नोंधाया तो वडोदरा में नवा केस नोंधाया 3,709। अमदावाद में माइक्रो कंटेनमेंट विस्तार में थयो वधारो। 27 नवा विस्तार ने माइक्रो कंटेनमेंट तरीके जाहिर करवामां आव्या। शहर में माइक्रो कंटेनमेंट विस्तार की संख्या 181 पर पहुंची। महेसाणाना बहुचराजी मंदिर भक्तों माटे 31 जानुआरी सुधी रहेशे बंद। कोरोना केस वधता निर्णय करवामां आव्यो। बहुचराजी मंदिर ट्रस्ट लीधो छे आ मोटो निर्णय। अंबाजी मंदिर 31 जानुआरी सुधी नहीं खुले। कोरोना महामारी ने पगले दर्शनार्थीओ माटे मंदिर ना बंद करवामां आव्या छे द्वार। मंदिर नी सवार सांजनी आरती नुं सोशियल मीडिया पर जीवंत प्रसारण कराशे। साबरकांठा जिला में छेल्ला 24 कलाक में 159 कोरोना पॉजिटिव केस सामे आव्या। हिम्मतनगर तालुका में 170 कोरोना पॉजिटिव केस। जिला में अत्यार सुधी में 8,001 कोरोना पॉजिटिव केस नोंधाया। राजकोट धोराजी में रात्रि कर्फ्यू नो अमल। कोरोना केस वधता धोराजी में तमाम एंट्री पॉइंट पर पोलिस जवान तैनात। मोड़े सुधी वाहनों और लोगों की धमधमता विस्तारों बनिया सुमसाम। राजकोट जेतपुर में रात्रि कर्फ्यू लईने पोलिस स्टेशन में वेपारी और पोलिस वच्चे मीटिंग योजाई। बिनजरूरी बाहर निकलता लोगों सामे कराशे कार्यवाही। कर्फ्यू पालन करवा माटे पोलीसे करी छे कार्यवाही। बनासकांठा भाभर खाते 10 वेंटिलेटर बेड और 70 ऑक्सीजन बेड की व्यवस्था की तैयारी करवामां आवी। बनास डेरी चेरमेन शंकर चौधरी हॉस्पिटल की मुलाकात ली थी। शंकर चौधरी हॉस्पिटल की तैयारी की समीक्षा करी।
પાટણના સાંતલપુરમાં ઓક્સિજન પ્લાન્ટનું લોકાર્પણ રાધનપુર કોંગ્રેસના ધારાસભ્ય રઘુ દેસાઈના હસ્તે લોકાર્પણ જિલ્લામાં વધતા જતા કોરોના સંક્રમણને ધ્યાનમાં રાખીને પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે અમદાવાદમાં કોરોનાથી બચવા માટે એક પરિવારને અપનાવ્યા દેશી નુસ્ખા પરિવારના તમામ સભ્યો ગરમ પાણીમાં હળદર સૂંઠ સંચળ અને લીંબુનો રસ પીવે છે સાથે જ શિયાળુ પાકનું સેવન પણ કરે છે ભારતમાં કોરોનાના કેસની સંખ્યામાં ઘટાડો એક દિવસમાં કોરોનાના 3,33,533 નવા કેસ નોંધાયા જ્યારે મૃત્યુઆંક 525 પર નોંધાયો એક દિવસમાં 18.75 લાખથી વધારે કોરોના ટેસ્ટ થયા જ્યારે અત્યાર સુધીમાં 71,34,00,000થી વધારે કોરોના ટેસ્ટ કરવામાં આવ્યા ભારતમાં કોરોના સામે રિકવર થયેલા દર્દીઓની સંખ્યા 3.65 કરોડને પાર એક દિવસમાં કોરોના સામે 2,59,168 લોકો રિકવર દેશમાં રિકવરી રેટ 93.18% પહોંચ્યો એક દિવસમાં 71.10 લાખ લોકોને વેક્સિન આપવામાં આવી જ્યારે અત્યાર સુધીમાં કુલ 161.92 કરોડથી વધારે લોકોનું વેક્સિનેશન થયું એક્ટિવ કેસની સંખ્યા હાલ 21.87 લાખને પાર પહોંચી ભારતમાં કોરોનાના કેસ 3,92,00,000ને પાર અત્યાર સુધીમાં કોરોનાથી દેશમાં 4.89 લાખથી વધુ દર્દીઓએ જીવ ગુમાવ્યા અત્યાર સુધીમાં કુલ 3,65,00,000થી વધુ લોકો સ્વસ્થ થયા વિશ્વમાં કોરોનાના કુલ કેસની સંખ્યા 34,98,00,000ને પાર જેમાંથી અત્યાર સુધીમાં 56.10 લાખથી વધુ લોકોના મૃત્યુ અત્યાર સુધીમાં 27,81,00,000થી વધારે દર્દીઓ સ્વસ્થ થયા ચૂંટણી પંચે રેલીઓ અને રોડ શો પરનો પ્રતિબંધ 31 જાન્યુઆરી સુધી લંબાવ્યો 5 રાજ્યોમાં વિધાનસભા ચૂંટણીમાં પ્રચાર માટે રેલી અને રોડ શો પર પ્રતિબંધો યથાવત કોરોના કેસ વધતા ચૂંટણી પંચે લીધો છે આ મોટો નિર્ણય ન્યુઝીલેન્ડના પ્રધાનમંત્રી જેસિન્ડા આર્ડર્ને પોતાના લગ્ન કેન્સલ કર્યા છે કોરોનાના ઓમિક્રોન વેરિયન્ટના પગલે લગાવેલા પ્રતિબંધોના કારણે લગ્નને કેન્સલ કરવામાં આવ્યા તેમના લગ્ન આજે થવાના હતા તેમણે કોરોનાના નિયમોને વધુ કડક કરતા જણાવ્યું કે તે હાલ લગ્ન નહીં કરે વેક્સિન પાસપોર્ટના વિરોધમાં યુરોપમાં હજારો લોકોએ કર્યું છે પ્રદર્શન સરકારે લાગુ કરેલી નવી શરતોનો સેંકડો લોકોએ રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવ્યો લંડન પેરિસ અને સ્ટોકહોમમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું રસી ન લેનારને હવે ફ્લાઇટ બાર સિનેમામાં પ્રવેશ નહીં મળે કોરોના મહામારી વચ્ચે બ્રિટનમાં ઓમિક્રોનનો સબ વેરિયન્ટ નોંધાયો છે બ્રિટિશ આરોગ્ય અધિકારીઓએ BA.2 નામના નવા વેરિયન્ટનો અત્યાર સુધીમાં 426 કેસ નોંધાયા હોવાનો દાવો કર્યો આંતરરાષ્ટ્રીય ડેટા મુજબ આ વેરિયન્ટનું સંક્રમણ પણ ઝડપથી ફેલાઈ શકે છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉત્તર પ્રદેશ વિધાનસભાની ચૂંટણી માટે કરી રહ્યા છે પ્રચાર અમિત શાહે ડોર ટુ ડોર પ્રચાર કર્યો અમિત શાહે હિજરત બાદ પરત ફરેલા લોકો સાથે મુલાકાત કરી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે માયાવતી અને અખિલેશ યાદવ પર કર્યા શાબ્દિક પ્રહારો કહ્યું કે તેઓ મારી સાથે આંકડાઓ પર ચર્ચા કરે આજે ઉત્તર પ્રદેશમાં રમખાણોમાં 86%, હત્યામાં 32% અને બળાત્કારના કેસોમાં 52%નો ઘટાડો થયો છે ઉત્તર પ્રદેશ વિધાનસભાની ચૂંટણી માટે બહુજન સમાજ પાર્ટીએ 51 ઉમેદવારોની યાદી જાહેર કરી BSPના પ્રમુખ માયાવતીએ જણાવ્યું કે મને આશા છે કે પાર્ટીના કાર્યકરો ચૂંટણીમાં સખત મહેનત કરશે 2007ની જેમ બસપાની સરકાર બનશે AIMIMના વડા અસદુદ્દીન ઓવેસીએ બાબુસિંહ કુશવાહ અને ભારત મુક્તિ મોરચા સાથે કર્યું છે ગઠબંધન ઓવેસીએ કહ્યું કે ગઠબંધનની સરકાર સત્તામાં આવશે તો 2 મુખ્યમંત્રી બનશે નબળા વર્ગના લોકો ભેગા થઈને તાકાતવર બન્યા છીએ હિમાચલ પ્રદેશના શિમલામાં ભારે હિમવર્ષા થઈ તાજી હિમવર્ષાના કારણે શિમલા આવેલા તમામ પ્રવાસીઓમાં આનંદ જોવા મળ્યો પહેલીવાર હિમવર્ષા નિહાળતા પ્રવાસીઓ થયા ઉત્સાહિત ભારે હિમવર્ષા સાથે ઠંડીનો પણ પારો ગગડ્યો જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં સતત પડી રહેલી હિમવર્ષા વચ્ચે પણ ભારતીય સેના અને સ્વાસ્થ્ય વિભાગના હોંસલા બુલંદ જોવા મળ્યા આરોગ્યકર્મીઓએ સેનાની મદદથી બારામુલ્લામાં LOC પાસે આવેલા ગામડાઓમાં વેક્સિનેશનની કામગીરી હાથ ધરી મોટી સંખ્યામાં ગામના લોકોએ વેક્સિનનો ડોઝ લીધો જમ્મુ કાશ્મીરના રાબબન વિસ્તારમાં હિમવર્ષા થઈ સમગ્ર વિસ્તારમાં હિમવર્ષા થતા રસ્તા ઉપર બરફની સફેદ ચાદર છવાઈ રસ્તા પરથી બરફને હટાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી જમ્મુ કાશ્મીરના ડોડામાં ભારે હિમવર્ષા થઈ પહાડી વિસ્તારોમાં પડેલી હિમવર્ષાના કારણે ચારેક ઓર બરફની ચાદર છવાઈ પહાડી વિસ્તારોમાં તાજી પહેલી હિમવર્ષાથી રમણીય નજારો જોવા મળ્યો બીજી તરફ શહેરમાં વરસાદ પડતા વાતાવરણ ઠંડુગાર બન્યું
ઉત્તર પ્રદેશના કાનપુરમાં કાતિલ ઠંડીનો દોર યથાવત વહેલી સવારે ધુમ્મસ સાથે ઠંડીનું મોજું ફરી વળ્યું સતત પડતી કડકડતી ઠંડીના કારણે લોકો પરેશાન થયા ઠંડીથી બચવા માટે લોકોએ તાપણાનો સહારો લીધો રાજસ્થાનના જોધપુરમાં જ્વેલરીની દુકાનમાં લૂંટનો નિષ્ફળ પ્રયાસ થયો ત્રણ જેટલા તસ્કરો જ્વેલરીની દુકાનમાં ત્રાટક્યા હતા બંદૂક સાથે ઘૂસ્યા હતા જો કે ત્યાં હાજર દુકાન માલિકે તેમનો સામનો કરતા લૂંટારૂઓ કોઈ પણ વસ્તુની ચોરી કર્યા વગર ત્યાંથી ફરાર થયા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધારે તપાસ શરૂ કરી ઉત્તર પ્રદેશના અલીગઢમાં એક પ્રાઇવેટ વિમાન ક્રેશ થયું છે વિમાનમાં સવાર બંને પાયલટ ઘાયલ થતા તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી ગાઢ ધુમ્મસના કારણે પાયલટે વિમાન પરથી રનવેને બદલે ખેતરોમાં લેન્ડ કરતા દુર્ઘટના સર્જાઈ મધ્યપ્રદેશના ઇન્દોરમાં હીરાનગરમાં પશુઓના તબેલા હટાવવાની કામગીરી કરતા પોલીસની ટીમો પર સ્થાનિક લોકોએ પથ્થરમારો શરૂ કર્યો પથ્થરમારા થતા પોલીસે બળપ્રયોગ કરી લોકો પર લાઠીચાર્જ કર્યો ઘટનામાં એક પોલીસકર્મી અને એક નિગમકર્મી ઘાયલ થયો છે સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ મધ્યપ્રદેશના ઇન્દોરમાં સલમાન લાલા નામના ગેંગસ્ટર અને તેના સાગરીતોએ અંગત દાવતમાં એમવાય હોસ્પિટલમાં પરિસરમાં ખુલ્લેઆમ ફાયરિંગ કર્યું આ ઘટનામાં એક યુવક ઘાયલ થયો છે મળતી માહિતી મુજબ લાંબા સમયથી ચાલી રહેલા એમ્બ્યુલન્સના વ્યવસાયને પગલે આ વિવાદ સર્જાયો હૈદરાબાદ એરપોર્ટ પરથી 2 કિલો 715 ગ્રામ સોનાની ચેઇન અને સોનાની પેસ્ટ મળી આવી છે આ સોનાની કિંમત 1.36 કરોડ રૂપિયા થાય છે દુબઈથી આવેલા એક મુસાફરના બેગમાંથી આ સોનું મળી આવ્યું કસ્ટમ્સ વિભાગે મુસાફર સામે કાર્યવાહી હાથ ધરી સમાજવાદી પાર્ટીના નેતા આઝમ ખાને વચગાળાના જામીન મેળવવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી ઉત્તર પ્રદેશ વિધાનસભાની ચૂંટણીમાં પ્રચાર કરવા માટે કરી છે અરજી આઝમ ખાન હાલમાં સીતાપુરની જેલમાં બંધ છે જમ્મુ કાશ્મીરના શોપિયા જિલ્લામાં સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ સુરક્ષા દળોએ એક આતંકીને ઠાર માર્યો સાથે જ સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું અફઘાનિસ્તાનના પશ્ચિમી હેરાત પ્રાંતમાં મિની વાનમાં બોમ્બ બ્લાસ્ટ થયો ઘટનામાં 7 લોકો મોતને ભેટ્યા જ્યારે 9 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા તમામ ઘટના મામલે હાલ તપાસ શરૂ કરવામાં આવી મધ્ય અમેરિકાના હેન્ડુરાસમાં સાંસદો વચ્ચેથી મારામારી મહિલા રાષ્ટ્રપતિ જિયા મારા કાસ્ટ્રોના શપથ ગ્રહણ પહેલા હોબાળો થયો હિંસક ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો કેનેડા યુએસ બોર્ડર પર ભારે હિમવર્ષા અને -35 ડિગ્રી તાપમાનના કારણે સામાન્ય જનજીવન ઠપ થયું આ વચ્ચે 4 જેટલા ભારતીયોનો હાડ થીજવતી ઠંડી અને બરફીલા પવનના કારણે મોત નિપજ્યા મૃતકોમાં એક કિશોરી સામેલ વિદેશમંત્રી એસ જયશંકરે દુઃખ વ્યક્ત કરી અમેરિકા કેનેડામાં ભારતીય રાજદૂતો પાસે માહિતી મંગાવી નર્મદાના કેવડિયા જંગલ સફારી પાર્કમાં નવા પ્રાણીઓનો કરાયો છે ઉમેરો જંગલી રીંછ વરુ જંગલી કૂતરા લાવવામાં આવ્યા છે પ્રવાસીઓ માટે ટૂંક સમયમાં પાર્કને ખુલ્લો મૂકવામાં આવશે રાજ્યની કોર્ટો શરૂ કરવા અંગે હાઈકોર્ટનો મોટો નિર્ણય 8 મહાનગરપાલિકા બહારની કોર્ટ શરૂ કરવા હાઈકોર્ટે પરવાનગી આપી જિલ્લા તાલુકાની ટ્રાયલ કોર્ટ ઓફલાઈન કરવા મંજૂરી આપી ગ્રામ્ય વિસ્તારની કોર્ટો જ્યાં સ્ટાફ ઓછો છે તે કોર્ટ ઓફલાઈન રહેશે એક જ તપાસ અધિકારી કોર્ટમાં હાજરી આપી શકશે અને સમાચારો સાથે પરત ફરીશું હાલ રોકાઈએ બ્રેક માટે
આ હેડલાઇન ના પ્રાયોજક છે દરેક હિન્દુસ્તાની નિશાન એઆરબી બેરિંગ્સ જોડે સંપૂર્ણ હિન્દુસ્તાન ઇમ્યુનિટી વધારવા માટે મહિલાઓની નંબર વન ઔષધિ અને ટોનિક હેમ પુષ્પા પતંજલિ મધ ફૂલોના પરાગ અને પ્રકૃતિના સેંકડો પોષક તત્વોથી ભરપૂર પતંજલિ મધ અશ્વગંધયુક્ત રાજવૈદ્ય રસાયણ વટી 70 વર્ષો કા વિશ્વાસ વેલકમ બેક અને સમાચારો તરફ આગળ વાત કરીએ અમદાવાદના સાણંદમાં આવેલા મટોડા ગામે ફાયરિંગની ઘટના બની ફાયરિંગની ઘટનામાં ત્રણ વ્યક્તિને ઈજા પહોંચી બહાર ગામથી બે કારમાં આવેલા શખ્સોએ ફાયરિંગ કર્યું ઈજાગ્રસ્તોને બાવળા સરકારી હોસ્પિટલમાં લઈ જવાની ફરજ પડી પોલીસે સમગ્ર કેસમાં ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી સુરેન્દ્રનગરમાં લગ્ન પ્રસંગમાં હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હવામાં ફાયરિંગ કરતા એક શખ્સનો વિડીયો થયો વાયરલ વિડીયો વાયરલ થતાં પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલ પંચમહાલમાં માવઠાથી લગ્નના આયોજકોને નુકસાન થયું કમોસમી વરસાદે લગ્નના રંગમાં પાડ્યો ભંગ હાલોલમાં વરસાદથી લગ્ન માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવી પડી અન્ય સ્થળ શોધી લગ્ન પ્રસંગ માટે લોકો મજબૂર બન્યા વ્યારા નગરપાલિકા અને શહેર ભાજપ સંગઠન વચ્ચે જૂથવાદ થયો ભાજપના નેતા સ્વ જગદેશ કાજવાલાનું અપમાન કર્યાની ચર્ચા પાલિકાએ કોમ્યુનિટી હોલના નામ બદલતા થયો વિવાદ કારોબારી સમિતિમાં ઠરાવ થયા બાદ નામ બદલ્યાની ચર્ચા અમરેલીમાં અમર ડેરી ખાતે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલા હાજર રહ્યા કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ પ્રભારી મંત્રી આરસી મકવાણા પણ હાજર રહ્યા પાટણમાં સિદ્ધપુર ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહ યોજાયો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પદવીદાન સમારોહમાં હાજરી આપી 907 પૈકી 16 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને 16 વિદ્યાર્થીઓને સિલ્વર મેડલથી એનાયત કરવામાં આવ્યા ગીર સોમનાથ પોલીસે મશાલ પાર્ટીનું કર્યું આયોજન સોમનાથ મંદિર પાસે સમુદ્ર કિનારે આયોજન કરવામાં આવ્યું પોલીસના જવાનોએ મશાલ વડે જય સોમનાથના લખાણની કરી રચના છોટાઉદેપુરમાં નૈસર્ગિક સંપત્તિ પર ગ્લોબલ વોર્મિંગની અસર જોવા મળી ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે વૃક્ષો ઉપર પરભર શિયાળે કેસુડો ખીલી ઉઠ્યો વડોદરામાં ફાજલપુર ગામ પાસે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થયું 42 ગ્રામ પંચાયતે પાણી પૂરું પાડતી લાઇનમાં ભંગાણ પાણીની લાઇન લીકેજ થતાં ફુવારા ઉડ્યા લાઇનમાં લીકેજ હોવા છતાં હજી સમારકામની કામગીરી શરૂ નથી કરાઈ સાબરકાંઠામાં કામધેનુ યુનિવર્સિટીનું સ્થળ બદલવા અંગે વિરોધ કચ્છ તરફ યુનિવર્સિટી લઈ જવાની વાત અંગે ગ્રામજનોએ કર્યો વિરોધ 50થી વધુ ગામના લોકોના પશુઓને અહીં સારવાર મળે છે બનાસકાંઠાના સોની ગામે ખાતરનો ગુજકો માસોલનો ડેપો બંધ થતા ખેડૂતોમાં પરેશાની રાસાયણિક ખાતરની જરૂરિયાત સમયે ડેપો બંધ કરાતા ખેડૂતોમાં ભારે રોષ 50 જેટલા ખેડૂતોએ ગુજકો માસોલના ડિરેક્ટરને ડેપોને તાત્કાલિક ખોલવાની કરી છે રજૂઆત વલસાડના ઉમરગામ અને ભીલાડ રેલવે સ્ટેશન પાસે ડમ્પરે મારી પલટી ડબલ ડેકરના ડ્રાઈવરે ટ્રેનને અટકાવી અકસ્માત થતા બચાવ્યો રેલવેના અધિકારીઓએ ઘટનાસ્થળની મુલાકાત લીધી સાબરકાંઠાના તલોદ મજરા હાઈવે પર ટ્રકે અને બાઇક વચ્ચે અકસ્માત 5 વર્ષીય બાળકનું અકસ્માતમાં મોત થયું જ્યારે 3 લોકો ઈજાગ્રસ્ત થયા ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચેની વન ડે સિરીઝ આગામી 6 ફેબ્રુઆરીએ શરૂ થશે 3 મેચની વન ડે સિરીઝ અમદાવાદમાં રમાશે જ્યારે T20 સિરીઝ કોલકાતામાં રમાશે કોરોનાના વધતા કેસના કારણે માત્ર 2 જ સ્ટેડિયમ પર રમાશે મેચ આઈપીએલ 2022ની 15મી સિઝન માર્ચના છેલ્લા સપ્તાહમાં શરૂ થશે મે મહિનાના અંત સુધી ચાલશે બીસીસીઆઈના સેક્રેટરી જય શાહે જણાવ્યું કે મોટાભાગની ટીમોના માલિકો ટુર્નામેન્ટ ભારતમાં યોજાય તેવી ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે આઈપીએલ 2022ના મેગા ઓક્શનમાં 1214 ખેલાડીઓની બોલી લગાવવામાં આવશે 896 ભારતીય અને 318 વિદેશી ખેલાડી હશે 41 સહયોગી દેશોના ખેલાડીઓ પણ રાજ્યમાં ભાગ લેશે